नमस्कार, आज आप संस्कृत पाठ अगियार धोरण पण अगियार पाठ पण अगियार पृथुचरितम भणीशुं। व्यासनी रचना मनाता 18 पुराणों संस्कृत साहित्य में विशिष्ट स्थान है। पुराणनु विषयगत लक्षण आपता जणावायुं छे के पुराणम पंचलक्षणम अर्थात पुराणना पांच लक्षण है, जेम के सर्ग सृष्टिनी उत्पत्तिनुं वर्णन, प्रतिसर्ग सृष्टिना प्रलयनुं वर्णन, वंश सूर्यवंश अने चंद्रवंश में थयेला राजाओनी यादी, मनवंतर मनवंतर एटले के बे मनुओना अस्तित्वना समयगाळा में घटेली घटनाओनुं वर्णन अने वंशानुचरित जे ते वंश में थयेला केटलाक पराक्रमी राजाओना चरित्रनुं वर्णन। भारतीय प्राचीन परंपराओ अने इतिहासनी जाणकारी माटे पुराण साहित्यनो अभ्यास आवश्यक छे। वळी सामान्य जनमानस पुराणनो स्वाध्याय करी तेमां वर्णित महानुभवोना जीवनने जाणी शके छे अने ते प्रमाणे पोतानुं जीवन बनाववानी अने ते प्रमाणे जीववानी प्रेरणा प्राप्त करे छे। मत्स्य पुराणमां आवता पृथुचरितना आधारे आ पाठ संपादित कर्यो छे। पुराणोमां भूमिनुं दोहन करी अन्ननी प्राप्तिनो सर्वप्रथम उपक्रम करनारा राजा तरीके पृथुनो निर्देश छे। भूमिनुं दोहन एटले के कृषिकर्म। आम कृषिकर्मना पुरस्कर्ता तरीके पुराणोए जे रीते पृथुचरितनुं वर्णन कर्युं छे तेनो मर्म समझवा जेवो छे। अहीं भूमिने गायना रूपे अने पृथुने दोहना रूपे वर्णवामां आव्या छे। आ दोहन क्रियानी पाछळ रहेलो आशय प्रस्तुत पाठमां केन्द्रमां छे। खूब ज अलग ज प्रकारनुं वर्णन छे। जमीनने गाय मानवामां आवी छे अने जे पृथुराजा छे एने दोहन करनार एक व्यक्ति तरीके गणतरी करवामां आवी छे अने पछी जे रीते गायना आधारे जे वर्णन करवामां आव्युं छे ए खूब ज रोचक छे। तो चलो जोईए जेथी तमने वणवानी खूब ज मजा आवशे। स्वायं भुवस्य मनोह वंशे अंग नामकः राजा अभवत्। स्वायंभुव नामना मनुना वंशमां अंग नामनो राजा थई गयो। सह दयालुः धर्मनिरतः च आसीत्। ते दयाळु अने धर्मनिष्ठ हतो। तस्य वेन नामकः पुत्रः संभवत्। तेमनो वेन नामनो पुत्र थयो। सह क्रूरः अधर्मनिरतः च आसीत्। ते क्रूर अने अधर्ममां रच्यो पच्यो रहेनारो हतो। तेन यज्ञ दानादिनीं सत्कर्माणि निषिद्धानि। तेणे यज्ञ दान वगैरे सत्कर्मोनो निषेध करेलो हतो। दुर्जनाः सत्कारिताः सज्जनाः च दुष्कारिताः। तेणे दुर्जनोनो सत्कार कर्यो हतो अने सज्जनोने अपमानित कर्या हता। फलतः एटले के परिणामे चौरादिनां प्रवृत्तिः सर्वतः प्रवर्तिता। चोरी जेवी प्रवृत्तिओ छे ए बधी प्रवर्तवा लागी। सज्जनानां धनं धान्यं च दुर्जनैः परिह्यतम्। सज्जनना धन धान्यने दुर्जनोए चोरी लीधुं हतुं। यज्ञ कर्मा भावे दुर्भिक्षः प्रावर्तत। यज्ञ कर्मना अभावना कारणे दुष्काळ प्रवर्त्यो हतो। भूतलं यज्ञ दान रहितं निर्धर्मं च संजातम्। अने धरती पण यज्ञ दान रहित अने धर्म विहोणी बनी गई हती। आखू गुजराती कही जाऊं छूं। स्वायंभू नामना मनुना वंशमां अंग नामनो एक राजा हतो। खूब ज दयाळु अने धर्मनिष्ठ अने एमनो एक दीकरो हतो जेनुं नाम हतुं वेन। परंतु राजा जेटला सारा एटलो ज एमनो दीकरो क्रूर अने अधर्मी हतो। ज्ञान दान वगैरे जेवा कार्यों ने पोताना नगरमां मनाई करी दीधी हती अने ते पोताना नगरना सज्जन माणसने अपमानित करतो अने दुर्जनोनो सत्कार करतो। हवे दुर्जनोने आगळ वधारवामां आवे तो चोरी के वगैरे जेवी खराब प्रवृत्तिओ छे एने प्रोत्साहन मळे एवुं ज आ गाममां पण थयुं। दुर्जन लोकोने प्रोत्साहन मळ्युं अने सज्जनना जे धनधान्य छे ए बधा दुर्जनो लोको चोरी करवी अने वापरवा मांड्या। साथे साथे यज्ञ कर्मना अभावे दुष्काळ पण थयो अने आखी जमीन छे ई जाणे के धर्म विहोणी बनी गई होय एवी आखी धरती त्यानी बनी गई। अस्यां दूरवस्थायां प्रजा रक्षणार्थं ऋषयः प्रवृत्ताः। आ विषम परिस्थितिमां ऋषिओ प्रजाना रक्षण माटे प्रवृत्त थई आवे। ज्यारे राजा पोते ज पोताना नगरनुं सारुं जोई शकतो नथी के सारुं करी शकतो नथी त्यारे ऋषि मुनिओ आगळ आवे छे। तै वैनु दंडितः मारितश्च। तेमणे वैनने दंडित कर्यो अने मृत्युदंड आप्यो। तदंतरम ऋषयः तस्य पृथुनामकं पुत्रं राज्यासने प्रस्थापितवन्तः। अने पछी आ ऋषिओए शुं कर्युं तो तेमना पृथु नामना पुत्रने राजगादी पर बेसाडी दीधो। पृथुः दयालुः धार्मिकः च आसीत्।
હવે આ પૃથુ છે એ ખૂબ જ દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. વૈનસ્ય શાસને પીડિતા પ્રજા અભિષિક્તમ તમ ધાર્મિકમ પૃથુમ ઉપતસ્થુ. વૈનના શાસનમાં પીડાયેલા પ્રજાજનો અભિષેક પામેલા તે ધર્મનિષ્ઠ પૃથુની પાસે ઉપસ્થિત થયા. રાજાનો અભિષેક થાય ને તો અભિષેક પછી બધા ત્યાં આવ્યા. ક્ષુધાર્તાયાહ પ્રજાયાહ પરિપાલનાય ધાન્યમ અપેક્ષિતમ આસ્તિત. ભૂખથી પીડાયેલી પ્રજાના પૂર્ણ પાલન માટે ધાન્યની અપેક્ષા હતી. ભૂતલમ યજ્ઞ દાન રહિતમ નિર્ધર્મમ જ આસ્તિત. આપણે ભૂતલમ યજ્ઞ દાન રહિતમ નિર્ધનમ નિર્ધર્મમ ચ આસીત. ધરતી પણ યજ્ઞ અને દાન વગર ધર્મવિહોણી ધર્મ વગરની બની હતી. તાદ્રશમ ભૂતલમ દ્રષ્ટવા પૃથુભૂતમ દગ્ધુમ ઉદ્યતઃ અભવત. તેવી ધરતીને જોઈ પૃથુ તેને બાળી નાખવા તૈયાર થયો. તતઃ ઇયમ ભૂ ગોરૂપમાસ્થાય પલાયેતુમ ઉદ્યતઃ. પછી આ ધરતી ગાયનું રૂપ લઈ ને નાસી જવા તત્પર થઈ. જુઓ અહીંયા જમીનને ગાય સ્વરૂપ દઈ અને કહેવામાં આવ્યું છે, થોડું કન્ફ્યુઝ ના થતા. તતઃ ઇયમ ભૂ ગોરૂપાસ્થાયમ પર પાલયેતુમ ઉદ્યતઃ. પૃથુ તસ્યાહ પૃષ્ઠતઃ અનુગતઃ. પૃથુ છે એમની પાછળ ગયો. અંતે એક દેશે સ્થિત્વા કિમ કરોમિતિ ભૂમિહિ અબ્રિવત. અંતમાં એક સ્થાનમાં ઊભી રહી અને હું શું કરું એમ ધરતી બોલી. પૃથુ અપિ સ્થાવરસ્ય ચરસ્ય ચ ઇપ્સિતમ દેહી ઇતિ તામ બ્રવિત. પૃથુએ પણ સ્થાવર સ્થાવર એટલે કે વૃક્ષ જેવું ને તેમજ ફરતા ફરતા એટલે મનુષ્ય જે સ્થિર છે અને જે ચલાયમાન છે એ બંનેને ઇષ્ટ વસ્તુ આપજે તેમ તેણે કહ્યું. આ બંનેને સારું આપજે એવું એણે કહ્યું. પૃથુ અપિ સ્થાવરસ્ય ચરસ્ય ચ ઇપ્સિતમ દેહી ઇતિ તામ બ્રવીતિ. ભૂહુ તથા સ્તુહુ ઇત્યુક્ત્વા તત્ર એવ સ્થિતઃ. ધરતીએ પણ તથાસ્તુ એવું કહી અને ત્યાં જ ઊભી રહી. તામ ગોરૂપામ સ્થિતામ ભૂમિ પૃથુ દુધોહ. પૃથુએ તે ગાયરૂપી ધરતીને ધોઈ. અસ્મિન દોહન કર્મણી અન્નરૂપમ પ્રભૂતમ દુગ્ધમ પ્રાપ્તમ. આ દોહનના કર્મમાં અન્નરૂપી પુષ્કળ દૂધ પ્રાપ્ત થયું. તેન અન્નેન પૃથુના પ્રજા સંરક્ષિતા અનુરંજિતા ચ. અને એ અન્ન વડે પૃથુએ પ્રજાજનોની રક્ષા કરી અને તેમનું મનોરંજન પણ કર્યું. ફરીથી આખે આખું ફકરાને ગુજરાતી કહી જાઉં છું. આ વિષમ પરિસ્થિતિમાં ઋષિઓ પ્રજાના રક્ષણ માટે પ્રવૃત્ત થયા. તેઓએ વૈનને દંડિત કરી અને મારી નાખ્યો. ત્યાર પછી ઋષિઓએ તેના પૃથુ નામના પુત્રને રાજગાદી ઉપર બેસાડ્યો. પૃથુ દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. વૈનના શાસનમાં પીડાયેલા પ્રજાજનો અભિષેક પામેલા તે ધર્મનિષ્ઠ પૃથુની પાસે ઉપસ્થિત થયા. ભૂખથી પીડાયેલી પ્રજાના પૂર્ણપણે પાલન માટે ધાન્યની અપેક્ષા હતી. ધરતી યજ્ઞ અને દાનથી રહિત અને ધર્મવિહોણી હતી. તેવી ધરતીને જોઈ અને પૃથુએ તેને બાળી નાખવા તૈયાર થયા. પછી આ ધરતી ગાયનું રૂપ લઈ નાસી જવા તત્પર બની. પૃથુ તેની પાછળ ગયા. છેવટે એક સ્થાનમાં ઊભા રહી હું શું કરું આવું ધરતી બોલી. પૃથુએ પણ સ્થાવર તેમજ ફરતાને ઇષ્ટ વસ્તુ આપજે એમ તેને કહ્યું. ધરતી ભલે તેમ થાઓ આમ બોલી અને ત્યાં જ ઊભી રહી. પૃથુએ તે ગાયરૂપી ધરતીને ધોઈ. આ ધોવાના કર્મથી અન્નરૂપી પુષ્કળ દૂધ પ્રાપ્ત થયું અને તે અન્ન વડે પૃથુએ પ્રજાજનોની રક્ષા કરી અને તેમનું મનોરંજન કર્યું. એવમ પ્રકારકમ પૃથુચરિતમ પુરાણેષુ વર્ણિતમસ્તિ. આવા પ્રકારનું પૃથુચરિત પુરાણોમાં વર્ણવેલું છે. વસ્તુતઃ ઇદમ એકમ રૂપકમ અસ્તિ. હકીકતમાં આ એક રૂપક છે, ટૂંકમાં રૂપ અપાયેલી વાર્તા છે. પરિપાલિતામ ચગામ અસો પ્રાતઃ તદનુસારમ રાજા ગોપાલઃ ભૂતલમ ગૌ દોહનમ કૃષિકર્મ દુગ્ધમ ચ અન્નમ અસ્તિ. તે પ્રમાણે રાજા ગોવાળ ધરતીએ ગાય દોહન ક્રિયા એટલે ખેતી અને દૂધે અન્ન છે. અર્થાત પૃથુરૂપા ગોપાલઃ ભૂતલરૂપામ ગામ
કૃષિ કર્મણા દુધોહ, એટલે કે પૃથ્વીરૂપી ઘુવાળે ધરતીરૂપી ગાયને ખેતી કામ કરી અને દોહી હતી. અસ્મિન દોહન કર્મણી અન્નરૂપમ દુગ્ધમ ચ પ્રાપ્તવાન, અને આ દોહનના કર્મના તેણે અન્નરૂપે દૂધની પ્રાપ્તિ થઈ. આખો ગુજરાતી બોલું છું. આવા પ્રકારનું પૃથુચરિત પુરાણોમાં વર્ણવાયેલું છે. હકીકતમાં આ એક રૂપક છે. તે પ્રમાણે રાજા ગોવાળ, ધરતી ગાય, દોહન ક્રિયા, ખેતી ક્રિયા અને દૂધ અન્ન છે, એટલે કે પૃથ્વીરૂપી ગોવાળે ધરતીરૂપી ગાયને ખેતીકામ કરી અને દોહી હતી, અને આ દોહવાના કર્મમાં તેણે અન્નરૂપે દૂધની પ્રાપ્તિ થઈ. સરખામણી કરવાની છે. જુઓ, જમીન છે એ ગાય છે, પૃથ્વી છે એ ગોવાળ છે, અને દૂધ છે એ અન્ન છે. ત્યાર પછી અસ્ય રૂપકસ્યાયમ સંદેશઃ, આ રૂપકનો આ એક સંદેશ છે. યથા ગોપાલઃ સ્વકીયા ગામ પ્રેમણા પરિપાલયતિ પરિપાલિતામ ચ ગામ અસો પ્રાતઃ સાયમ ચેતિ નિયતકાલમ નિયત પરિમાણમ ચ દોક્તિ. યથા રાજા અપિ સ્વકીયમ ભૂતલમ પ્રેમણા પરિપાલયેત, જેમ ગોવાળ પોતાની ગાયને પ્રેમથી પાળે છે અને પૂર્ણપણે પાળવામાં આવેલી ગાયને તે સવાર સાંજ નિયત કાળે નિયત પ્રમાણમાં દોહે છે, તેમ રાજાએ પણ પોતાની ધરતીને પ્રેમથી પાળવી જોઈએ. પરિપાલિતમ ચ ભૂતલમ અસૌ શરદી વર્ષાયામ ચેતિ નિયતકાલમ નિયત પરિમાણ એવ દુહ્યાત. હવે જે આ જમીન છે તે પાડેલી ધરતી છે, એને પણ શરદ ઋતુ અને વસંત ઋતુમાં નિયત કાળે નિયત પ્રમાણમાં દોહવી જોઈએ. એવમેવ કૃષિ કર્મણી પ્રવૃત્તા પ્રજા અપી ભૂતલમ તથૈવ પરિપાલયેયુઃ, એમ જ ખેતીકામમાં પ્રવૃત્ત પ્રજાજનોએ પણ ધરતીનું તે રીતે જ પાલન કરવું જોઈએ. પરિપાલિતમ ચ ભૂતલમ નિયતકાલમ નિયત પરિમાણમ ચ દુહ્યુઃ ઇતિ, અને સંપૂર્ણપણે પાડવામાં આવેલી ધરતીને ચોક્કસ સમયે અને ચોક્કસ પ્રમાણમાં દોહવી જોઈએ. યતોહી, કેમ કે બહુ ધાન્ય પ્રવૃત્તોયમ જનો લોલુપ માનસઃ ન ચેત્સ ભૂતલમ રક્ષેત હાનિરેવ ભવિષ્યતિ સસ્યમ કૃષિશ્ચ ગૌરક્ષ્યમ સર્વમ એવ વણિપથ ભૂતલે રક્ષિતે નિત્યમ નસ્યત્વેય ચ સંશયઃ. આ ઘણું બધું ધાન્ય મેળવવા માટે પ્રવૃત્ત થયેલો લોભી મનવાળો માણસ જો ધરતીની રક્ષા નહીં કરે તો નુકસાન જ થશે. ધરતીની રક્ષા ન થતાં ધાન્ય, ખેતી અને ગોપાલન એ બધું વેપાર વણજ હંમેશા નાશ પામે છે, એમાં શંકા નથી. જો મનુષ્ય કદર નહીં કરે તો ધીમે ધીમે બધું જ નાશ પામશે. તો આપણે આપણી આ ધરતી છે એનું પાલન પોષણ કરવું જોઈએ. આપણે જેટલું ધરતીનું પાલન પોષણ કરશું, સામે ધરતી પણ આપણે એટલું અથવા તો એનાથી વધુ બમણું કરી અને આપણને આપણી જરૂરી વસ્તુઓ પૂરી પાડી અને આપણું પાલન પોષણ કરે છે. અસ્તુ.